Hello friend, welcome to my channel Kathiawadi Swad with Jalpa. Please like, share and subscribe to my channel and press bell icon. તો આજે આપણે બનાવીશું કોપરા પાકને માવા વગર અને ચાસણી લીધા વગર બનાવીશું. તો ચાલો મિત્રો આપણે જોઈએ ટોપરા પાકની રેસીપી. માવા વગર અને ચાસણી લીધા વગર કઈ રીતે ટોપરા પાક બનાવી શકાય છે તે રેસીપી આપણે જોઈએ. 1 કપ દૂધ ઉમેરવું, તેની સાથે 1/4 કપ ખાંડ ઉમેરવી. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને ઉકાળવું અને સતત હલાવતા રહેવું. 2 ઉફાણ આવે ત્યાં સુધી તેને દૂધને ઉકળવા દેવું. ખાંડ એકદમ ઉકળી ગઈ છે અને દૂધ એકદમ પતલું થઈ ગયું છે. હજી થોડી વાર તેને હલાવતા રહેવું. તેમાં ઉફાણ આવી જાય ત્યારબાદ તેમાં ટોપરું ઉમેરવું. દૂધમાં ઉફાણ આવી ગયો છે અને ખાંડ ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ લો કરી અને 2 કપ તેમાં થોડું થોડું કરીને ટોપરું ઉમેરી દેવું અને સતત હલાવતા રહેવું. ટોપરું ઉમેર્યા બાદ તેને સરસ રીતે મિક્સ કરી દેવું. તેમાં ગાંઠા ન પડે તે રીતે તેને સરખી રીતે હલાવીને ટોપરાને મિક્સ કરવું. સતત હલાવતા રહેવું, ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવું. અને થોડું સૂકું લાગે છે તો મેં અહીંયા એમાં 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેર્યું છે અને તેને સરસ રીતે મિક્સ કર્યું છે. મેં અહીંયા ચપટી જેટલો યલો ફૂડ કલર ઉમેર્યો છે. જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે ઉમેરી શકો. ફૂડ કલર ઉમેરીને તેને ટોપરા પાકમાં સરસ રીતે મિક્સ કરી લેવો. તમે જોઈ શકો છો કે આપણો ટોપરા પાક સરસ યલો કલરનો દેખાઈ રહ્યો. હવે તેમાં 1 ચમચી ઘી ઉમેરી અને ટોપરા પાકમાં સરસ ઘીને મિક્સ કરી લેશું. ટોપરા પાકને 5 થી 7 મિનિટ હલાવતા રહેશું એટલે ટોપરા પાક આપણો 5 થી 7 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ટોપરા પાક બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને એક થાળી લેશું, તેમાં ઘી લગાવી દઈશું. ટોપરા પાકને થાળીમાં કાઢી લીધા બાદ તેને સરસ રીતે થાળીમાં પ્રેસ કરી અને સેટ કરી દેવો. ત્યારબાદ તેને બદામ અને પિસ્તાથી સરસ રીતે ગાર્નિશ કરી અને વાટકો લઈ અને તેનાથી સરસ રીતે દબાવી અને કાજુ બદામ સરસ રીતે ટોપરા પાકમાં મિક્સ થઈ જાય એવી રીતે વાટકાથી દબાવી અને 1 કલાક માટે ફ્રીજમાં મૂકવું. તો તમે જોઈ શકો છો હવે આપણો ટોપરા પાક સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે તેના નાના પીસ કરી અને એક પ્લેટમાં તેને સર્વ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો ટોપરા પાક સરસ બન્યો છે અને તેને જોઈને જ મોંમાં પાણી આવી ગયું અને ખાવાનું મન થઈ ગયું. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તેને વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.